હેલો ફ્રેન્ડ્સ, તમે અમારી ચેનલને પહેલી વખત જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાર બાજુમાં બેલ આવશે, તેના પર ક્લિક કરવાથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે અને સવારે 8 વાગે અમારા ડેઇલી વિડીયોની તમને માહિતી મળશે. આજે જોવાનું છે આપણે કરંટ અફેર્સની માહિતી. ડૉક્ટર મનમોહન સિંહ પરની ફિલ્મ ધ એક્સિડેન્ટલ પ્રાઇમ મિનિસ્ટરનું ટ્રેલર રિલીઝ થયું છે. આમ તો લોકસભાની ચૂંટણી આવતા જ વર્ષે મે-જૂનમાં યોજવાની છે, પણ લાગે છે કે બોલિવૂડ પણ વર્ષની શરૂઆતમાં પોલિટિકલ ઇનિંગ રમવા માટે મૂડમાં છે. બાલ ઠાકરે બાદ પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહ પરની ફિલ્મ ધ એક્સિડેન્ટલ પ્રાઇમ મિનિસ્ટરનું ટ્રેલર આવી ચૂક્યું છે. તેમાં યુપીએ સરકાર વખતો વખત કૌભાંડો, ન્યુક્લિયર ડીલ તથા કાશ્મીર મુદ્દાઓનો પર ઉલ્લેખ કર્યો છે. મનમોહન સિંહની ભૂમિકા કોણ બને છે? એવી યાદ રાખજો કે મનમોહન સિંહની ભૂમિકા કોણ બને છે? અનુપમ ખેરની ભજવી રહ્યા છે. જ્યારે સોનિયા ગાંધીનો રોલ કોણ કરે છે? તો સુજેન બટર. અને રાહુલ ગાંધીનો રોલ કોણ કરશે? અર્જુન માથુરે કર્યો છે. અક્ષય ખન્ના મનમોહન સિંહના મીડિયા સલાહકાર સંજય બારુના રોલમાં જોવા મળશે. ફિલ્મ 11 જાન્યુઆરીએ રિલીઝ થશે. વિક્રમ ન્યૂઝીલેન્ડના બોલ્ટે 11 બોલમાં 5 વિકેટ લીધી છે. ક્રાઇસ્ટચર્ચમાં ન્યૂઝીલેન્ડના ઝડપી બોલર ટ્રેન્ટ બોલ્ટે શ્રીલંકા સામે બીજી ટેસ્ટમાં વિક્રમી રમ્યો હતો. તેણે 11 બોલમાં 5 વિકેટ ઝડપી હતી. આ અગાઉ ત્રણ બોલરોએ 12 બોલમાં 5 વિકેટ ઝડપી હતી. બોલ્ટે 30 રન આપીને કેટલી વિકેટ ટોટલ લીધી છે? 6 વિકેટ લીધી હતી. આ તેનો શ્રેષ્ઠ દેખાવ પણ રહ્યો છે. મૂળ ભારતીય રાજેશ સુબ્રમણ્યમ ફેડેક્સના સીઈઓ બન્યા છે. મૂળ ભારતીય રાજેશ સુબ્રમણ્યમ 2.8 લાખ કરોડની કુરિયર કંપની ફેડેક્સના સીઈઓ તરીકે નિમાયા છે. હાલમાં તેઓ તેના એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ પણ અને ચીફ માર્કેટિંગ એન્ડ કોમ્યુનિકેશન ઓફિસર છે. તેઓ 1 જાન્યુઆરી 2019થી તેમનો હોદ્દો સંભાળશે. વિજ્ઞાની વિશે આપણે થોડુંક જાણીએ. આજે ટલેન લાઇટનો શોધક નિલ્સ કલેન. આજે પ્રકાશ અને ઉર્જા મેળવવા માટે મુખ્ય સ્ત્રોત વીજળી છે, પરંતુ વર્ષો અગાઉ વીજળીનો ઉપયોગ મર્યાદિત હતો. ત્યારે ગેસ વડે પ્રકાશમાં અને ઉર્જા મેળવવા માટે અનેક સાધનો હતા. તેમાં ટલેન લાઇટનું મુખ્ય છે. કોણ છે? ટલેન લાઇટની શોધ નિલ્સ ગુડફાડે ટલેન નામના વૈજ્ઞાનિકે કરી છે. આજે બીજી માહિતી જોઈ છે માનવ શરીર વિશે. આ પણ જાણો છો તમે? તે નહીં તો જાણીએ થોડીક માહિતી. માણસના અંગૂઠાની છાપ અલગ અલગ હોય છે. તે જ રીતે શરીરની ગંધ પણ અલગ અલગ અને વારસાગત પણ સામ્યતા ધરાવે છે. માનવ શરીરના લોહીમાંના લાલ કણ 20 સેકન્ડમાં આખા શરીરમાં ફરી વળે છે. માનવ શરીરની સૌથી વધુ શક્તિ મગજ વાપરે છે. માણસનું નાનું આંતરડું 22 ફૂટ લાંબુ હોય છે. માણસ ખોરાક વિના મહિનાઓ સુધી જીવી શકે છે, પણ ઊંઘ વિના 10 દિવસ પણ ન જીવી શકે. માણસના મગજમાં હાથના અંગૂઠાનું હલનચલન કરવામાં આખું અલગ તંત્ર હોય છે. કેવું છે? માણસના મગજમાં હાથના અંગૂઠાનું હલનચલન કરવાનું આખું અલગ તંત્ર હોય છે. તંદુરસ્ત માણસ એક શ્વાસમાં 3 થી 4 લીટર હવા ફેંકવામાં લઈ શકે છે, પણ તેનો 5% ભાગ જ ઉપયોગી થાય છે. માણસની જીભ પરના સ્વાદ કેન્દ્રો 10 દિવસ નાશ પામી નવા પણ બને છે. અંતરિક્ષની અજાયબી વિશે આપણે થોડીક માહિતી મેળવીએ. શનિનો એસ્ટેલેન નામનો નાનકડો ચંદ્ર સૂર્યપ્રકાશની 90% રિફ્લેક્શન કરે છે, એટલે જ બરફના ચોસલા જેવું પારદર્શક દેખાય છે. ગુરુને 76 કરતાંય વધુ ચંદ્ર છે, પરંતુ તેમના 53ને જ ઓળખીને નામ અપાયા છે. યુરેનિયમ પર મિથેન વાયુ ભારોભાર છે. તે લાલ રંગની શોષણ કરે છે, એટલે જ આખો ગ્રહ ભૂરો દેખાય છે. પ્લુટો હવે ગ્રહ ગણાતો નથી, પરંતુ તેને પણ તેના જેટલા જ કદનો કેરોન નામનો ચંદ્ર છે. પૃથ્વીની ઉપરથી ઉત્તર ક્ષિતિજમાં એન્ડ્રોમેડા અને ટોંગગુલુન ગેલેક્સી નરી આંખે દેખાય છે. સૂર્યમાળાના બધા જ ગ્રહોનો ચંદ્ર મળીને કુલ 166 કરતાં પણ વધુ થાય છે. બુધ ઉપર વાતાવરણ નથી, એટલે ત્યાં પવન કે પાણી નથી. નેપચ્યુનનો ચંદ્ર ટાઇન તેની ફરતે અવળી દિશામાં પ્રદર્શિત કરે છે. યુરોપિયન સ્પેસ એજન્સી ઓલિમ્પિક સ્પેક્ટ્રમ એક માત્ર એવું જ છે કે જે ઉલ્કામાં પણ નાશ પામેલું હોય દેખાય છે.
તો મિત્રો કેવો લાગ્યો તમને અમારા વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.